આજે જે સીટેક સંસ્થામાં જે પીજીસીસી દિવસની ઉજવણી કર્યો તમને એવોર્ડ આપી સન્માનિત કર્યો, શું કહેશો આ એવોર્ડ સીટેક સંસ્થા વિશે? મારું નામ દેવર્ષ પાઠક છે. હું પહેલાં તો કોંગ્રેચ્યુલેટ કરું છું સરને અને મેમને આટલું સારું ઇન્સ્ટિટ્યૂટ ઓપન કરવા માટે કે જ્યાં સ્ટુડન્ટ્સ આવીને પોતાના કરિયરનો પાથ ડિસાઇડ કરી શકે. મેં અહીંયા પાયથનનો કોર્સ લીધો હતો એન્ડ અહીંયા મને ઘણી બધી વસ્તુઓ લર્ન કરવા મળી. હું 11થથી મેમ જોડે છું ને ઇટ્સ બીન 5 to 6 years મેમ જોડેની જે જર્ની રહી છે. અહીંયા મેં પાયથન શીખ્યું છે પણ અહીંયા એ બધી વસ્તુઓ બી શીખવા મળી છે કે જે મને કોલેજમાં શીખવા નથી મળી. મને વેલ્યુઝ શીખવા મળી છે. મેમનું નેચર, મેમ જે રીતે ભણાવે છે, લાઈફમાં આવા ટીચર્સ મળવા બહુ ઇમ્પોર્ટન્ટ છે અને લાઈક બહુ ટફ હોય છે આવા ટીચર્સ મળવું. સો લાઈક ઇટ્સ લાઈક મારું ફોર્ચ્યુન કહેવાય કે મને આટલા સારા મેમ મળ્યા અને મને આટલું સારું શીખવા મળ્યું એમની જોડે. સો થેન્ક યુ.